એટલે અરે ભૂરિયો જો છો એટલે 500 ઓલો ખોદાઈને કે હું આવું પાછો તો આવ્યો જ ના. હવે આવે ઠીક હે ને કે પેલો કાળિયો મારો જીવ લઈ રહે લ્યા. 2 જણા હોય મજૂરી આવે ને મારો ઓળશો બોન જ ગોતતો હોય રખડવાના પણ દેખાતો નહીં યાર ગોમત જતો નહીં રહ્યો ને. હા હવે યાદ આવ્યું આજ છે શિવરાત્રી એટલે આર્યો શંકરના મંદિરે જો હશે. પેલા જેવું ના કરે ને તો સારી વાત છે. ચમ ખબર પેલા જેવું કરશે ને આર્યો તો આ બટાકા મન લાગતું નહીં વેણો. જેમ કે પેલા તો સારું પીજો એરો પ્રસાદ કરીને લ્યા પાઈ પરી ભોંગ એટલે સડી જીતી ને ઘડીક સીસમ માથે સડતો હતો ને ઘડીક લેબડા માથે સડતો હતો ને મારે ફાઈન રહીને મને પીવરાય તો મારે કોમ નતું થયું. અમે આશીર્વાદ ઢોરાનું સોન ભર કર્યું છે અને પાછું પીવરાય ને એમ પ્રસાદ કરી પણ પાઈ દીધ પછી કંટ્રોલ નહીં થતો એમ વધારે થઈ જાય હે. પણ મારો ઓળસો ભાવ હું ચાંદો અરે પ્રસાદ માગતો હતો તો ગતું નતો હાલતો મારો ઓળસો બીજા તો લઈ જતા હતા ઘરે તો એ તો ફટ હાલતા હતા બધા કે બાપજી મને આલ્યો બાટલી ભરીને તરત હાલ જતો તો મેં કીધું એ બાવા મને થોડી પ્રસાદ હાલ ગતું ના પાડે મારો ઓળસો નેટ લાવી કીધું મારે બીજું ભાન પાવાની છે ઘરે લઈ જઈને એટલે થોડી આલો તે બીજું ભાનું શું કર એટલો બધો દબદબો હોય શું એ તે ફટ દઈને આલી દીધી કરે હું લઈને આવ્યો રો હવે બીજું ભવાઈને જવું પડશે ખેતરમાં બટાકા વેણી એકલા બાપડે કહેવાય નહીં રહ્યો અને એમાં પાછો મેળો હતો ને એટલે શંકરના મંદિરે ખરેખર મજા આવી ગઈ ફરવાની માની જગત શકડોળો પછી પેલા શરબત પીવાનું આવે એ પીધોની તો મજા આવી ગયું. હવે જવા દે બીજું બાપા તે ભમરાડો નખ ખોદીયો કાળ મૂઢો શિખર એટલે જો મારો ઓળછો ઓલ્યો ખોદી નાહી જોયો પણ આજ આવા દઈ નહીં દવા આવા દઈ નહીં એકવાર આવા દેજે તું નહીં. આવરા લ્યો ભાઈ તમાર હાટું હોય લાડવા ઠારીને મિલા આવરા હોય ખાઈ જો લાડવા. કેમ લાડવા એટલે બટાકા વેણો ને તમે કોને મને હું તો પરોલે ખુલાયો તમને ખબર ન તું ધૂળ લાયા તમે અને આ બટાકા ખોદીને ચમ જતા રહ્યા તમે. તો વાર ના થોડ પણ તમારે ઓલે કરીને વાર થી ઉવે ચમ અમારે ઓલે કરીને વાર એટલે પોણી લઈને આયા છો લોટામ શું ગયો મને બનાવો ખાવાનું કોઈ આવ્યું નહીં હોય તમે. પરસાદ નથી યાર તમે હું રૂપા બોલ આડે ધડે કર કરો. અલ્યા તમે મને બનાવો ન તો પોણી લઈને આયા કરશામ ખાલી મને બનાવવા આયા તમે. પરસાદ લાઈ ઠંડી કેટલી જો ખાલી જો ધૂળમાં પ્રસાદ એટલે પોણી છે તમે. આ શિવરાત્રી ની પરસાદ છે એ ભલે એ ગમે તે હોય પણ તમે ચોઈ ગયા આટલી ઘડા અને તમારો આ ઓલો ખોદીને તમે ચોઈ ગયા હતા. મહાશિવરાત્રી ના મેળામાં જોડું ચમ એટલે મહાશિવરાત્રી ના મેળા મેકલા એટલે હોય તમે વેણવા બિહારીને ફોહો લઈને ગયો તો તારા બાનું નોમ હોય આ દેખાતું નહીં બટાકા ખોદેલા પડે ને એ મેળા એકલો નાહી જાય છે. સગદડમાં બેસીને આવ્યો યાર વાત કરો શરબત પીધો ગુલ્ફી ગાડીને સેલુરી એટલે એમ નહીં તું એકલ હુરો ચાંદનો થઈ ગયો એમ. એકલ હુરો એમાં હનો તો પણ મન કીધું ના આપણે બે હોય બટાકા વેણતા હતા ભેડા મજૂરી આયા હતા હોય તો તું મેળામાં નાહી જતા ને શરમ નહીં આવતી લે. બધું સાઈડમાં જવા દો બીજું એ જો ને એટલે એક વાત જાણવા મળી ગઈ ખાલી. શું વાત? ચાલ હા હું મંદિરમાં જઈને અરે પ્રસાદ માજીને તો એ બાવા મને પ્રસાદ ને આલતો ખરેખર તો ના આલે ને તમારા મોઢા જોઈને પ્રસાદ તમને ના આલે. મને માતાના તમારું નામ લીધું ફાટ દઈને લ્યો કે લઈ જો તમે તાર મારું નામ લીધું એમ તો આપણે ઇજ્જત છે એમ કહેતા આપણે ઇજ્જત છે એમ પણ એની શરમ નહીં હેડે. આ તમે જે પાવાની વાત કરી એની શરમ ગતું નહીં હેડે. તમ ખબર પેલા ફેર એટલે પી જતા ને તમે સીસમ ઉપર ચડી જતા ને મેં આછી રાત ઢોરાનું સોણ ભર્યું એટલે પાવડે મારા હાથ દુખવા આવી જાય ને હવારે મેં ખરેખર પેલો ઉતર્યો જ નશો તાન તો ખબર જ પડી કે આ પ્રસાદ લીધી હતી. તો ખાલી ફૂડના જ પડતા હતા અને મી શીશમ ઉપર ચડીને જો રોતો તો રાતના 2 વાગે પબ્લિક ભીડી કરી છે ને ખાલી તો કને રોવાનું કીધું તું તો પછી ઓછી પીએ ભંગ ફટાફટ હેડજો પામુ બેના પ્રસાદ સાઈડમાં મેલો. હવે તમે લ્યો મન શું માગો લ્યો. અલ્યા મન નહીં માગતો મારે પછી શું ખબર કંટ્રોલ નહીં થતો એમ. પેલા ફેર યાર તમે ખબર કે તમે ના પીવો તો તમારે બાની સોગન છે બાની સોગન તો એ બધું રેડી છે પણ પછી યાર આ બધું આપણે શું કર કોમે આયા હા અને પેલો અમને કાળિયો આવતો છે એનો ચા લેવા જો હે ને આ પછી વેણ્યું નહીં તો અમને પછી હીરો આપણા માથે કાયો થાય એમ. કાળિયો આવતા પણ તમારું પ્રેમથી લાવ્યો તો માતાના ફટાફટ જઈને પેલા અરખથી લાવી તમે પીતા નહીં. પેલા ફેરે પ્રેમથી જ લાવી ખબર છે ઈ તો તમે જો ને તમે પીવો આ તો મસ્ત હે એક નંબર. એ વાત તમારી બધી હાસી પણ મારે કંટ્રોલ નહીં થતું પછી એમ કે તમે પછી મારે યાર ગતું કંટ્રોલ નહીં થતું. પેલા ફેર મેં આછી રાત યાર સોનના પોડલા ભર્યા ને યાર જ્યાં મેળે મેં તમને નતું કીધું કે અત્યારે પ્રસાદ લો તો પણ પેલો બાપજી હે ને આગેવન કરીને તમે પાઈ હતી એ મેં નતું કીધું તમે પીવો તમે જાતે પીધી હતી અને મને પાઈ હતી પાઈ આપણે આ ફેર મેળામાં નહીં આવ્યો ને સારું હોય. તમને ખબર મેળામાં આવ્યો તો ધમાલ થતી એ બધી ભગવાનનું નામ થોડી પીવો પણ થોડી પીવો માતા ના ગળાની સોગન છે ગળું મારું ગળું
ગળવાની સોગંદ ન તાલો હું માતાના થોડી જ પીવાનો ચમ કર મન કંટ્રોલ નહીં રહેતો તમારી બાજી સોગન છે. હાલ શું કર હાલ તમે બાની સોગંદ હાલું પર તોય હું ના પાડું કેમ કે આ ઓમાં કોઈની શરમ નહીં તમે કોઈના બાની શરમ નહીં હેડતી ને ઓમાં આ તો કોઈ વાત કરો હોય પરસાદે છે તમને તમારા બાજ ને વાલા એમ કોણ થાય? બા તો વાલા છે પણ આ ઓમાં નહીં વાલા ચમ આ શું ખબર બીજી તમે પરસાદ આલી હોત ને હારું, કે થોડી પીવો ને તમે થોડી પીવું પડે ભાઈ કહેતો ને અચમ કડક ચમ છે આટલી તારી કીધું તું ને તમે કે તમે હવે તમારે પીવી પડશે આઈ મારે તમે ના હવે હું મારું મન રાખવું પડશે આ હે ને આ બધી તમારે પી જાવી પડશે એમ તમે શેષા ના શોખી વાત છે એક વાત કહું બેહો આપણે બે જણ હા બે હું કહેતો તો હા. બટાકા વેણો અને કાં તો વધારે થઈ જાય ને માની સોગન તો મેળ ના પડે રહી બટાકા પણ તમને આજ પવરાવી છે જેમ કે મારું તમે મન પવરાય એટલે તમે પીવો મારું મન રાખીને તમે તો આગેવાન છો એટલે પીવો જ ના ચાલે. તમારે પીવી જ પડશે શોખી વાત છે ને હોય તો વાત કરો ના કે પછી મને એકલા નશો થઈ જાય ને તો હમણાં પછી મને કોક ગોડું ગણશે મને તો શરદી છે. પી એકવાર કીધું ના પી પીવો શોખી વાત હે પી ગયા ને સોગન થોડી જ પીવો પછી ના બધી પી જા ના કે આ બટાકું રહ્યું ને હોડામાં છોડ્યો તને પી પરસાદ નું અપમાન કરે નખોદિયા કાળ મોઢા ખબર નખો નહીં જો તો તું શી વાત કરી તો- કી બગડવરાઈ તો પડશે પરસાદ નું નુકસાન જેમ કરે આ અપમાન કરે તારો બા ભગવાન તું એટલી બધી વાત કરી એટલે ભગવાન ની પ્રસાદ કહેવાય ના કે હમણાં એકી થાપે તારા દોત પાડી નાખો એમ એ બીજું કયા કાલ તો મને બાવો બોલ્યો મને બાવો બોલ્યો जीना है तो हंस के जियो जिंदगी में क्या रखा है तुम्हारी પેલા બટાકા વેણ ને નકે હમણાં બટાકા ભેળું ભોળું ફોડ્યો પરું તારું વેણ હું શેઠિયો હું બટાકા વેણ હું શેઠિયો હું શેઠિયો તને મજૂરી લાયો હોય ભૂલી જાય હે મૂર્ખા તને મજૂરી આપણે બે જણા કોમે આવ્યા છો કોઈ નહીં લે ભૂલી ગયો તો પેલો કાળિયો છે શેઠિયો હું છું ના માન છો આપણે કોમે આયા તારા ગળાની સોગન હાસુ કુ બસ હવે પેલા કાળિયા ની કોમે આયા આપણે ભૂલી ગયા તમે મને છે ઓસમો અંધારા આવે છે ઓસમો અંધારા મને તો હે ને મારું મગજ પંબા મળ્યું હવે હે ને તારો બા આયો મારા મનમાં હાકોટો આવ્યો પણ આ તો એ નાટક કરે રડા રડા મને તમારી બા આયા મને તમારી બા હું તારો બા આવ્યો હટ હું તારો બા આવ્યો લ્યા અહીંયા હું તારો બાનો બા હટ એટલે હું તારો કાકો આવ્યો લ્યા જીના હે तो हंस के जियो जिंदगी में तुम्हारे क्या रखा है हट હું ગોમના આગેવાન આવ્યો લ્યા અમને આગળ મેં સાઈડમાં હું તને નહીં અડ્યો હું તો ખાલી મજા કરી વેન હું કાળોજી આજ છે કાળો જીવન મારે જેટલા ટકા કોઈ હું તો મારા મરજીનો માલિક હું મને તો કોઈ કોણ હોય કેનારો વાત કરે વેટ એ બટાકા વેન ડોહા વેન બટાકા ડોહો કને કે ડોહો કાળોજી ડોહો કને કે તું ડોહો થવાનો જ નહીં જિંદગીમાં અલ્યા બીજું આપણે બે જણા કોમે આવ્યા કોમે આવ્યો તો મારે જેટલા ટકા થી હું લાવું કોથળો કોથળો લાવે ને તો હું તો એક બટાકો વેણવાનું નહીં મેં 2 સલાકા ભર્યા થી હજુ મુહૂર્તે કર્યું નહીં તને શરમ આપી જો હોય વેણો બટાકો પાથર હમીરીત પાથર પેલા આ બટાકા એ બટાકા આમ તો કાળિયાનો સાઈઝ કમ્પ્લીટ બન્યો મોટી મોટી મોટા મોટો બટાકા પેલા બટાકા વેફર બનાવે વેફર એમને ઓને શું નાખ્યું છે આવડા ફૂલે બટાકા એટલે એવું લાગે ગોમાં પાછા કોઈ જ નહીં આવા બટાકા આ કાળિયો રહ્યો ને કાળિયો બટાકામાં લાગે એનો ધન આલે હે આ તો ભેન નંબરનું કરે એટલે વાતથી ફરે વાતો કરે ભાયડા કરી બધા આવે ભાયડા આગે લઈ લે હું ભૂલી ગયો કીધું બોલીને ફરી જાય એવા તમાર જેવા ભુરુબા તમાર જેવા બોલીને ફરી જાય ને તમાર જેવા તારો બા જેવા બોલીને હું તો ઓને ખોટ નેના પડ્યા આ થોડા થોડા એ ખોટ છે ને આ ખોટ રહ્યાનું આ નેના જેમ પડ્યા ખર એનું એક જ કારણ કે ઓને શું કર્યું ખર પાય પાય કર્યું બટાકું તો આ ભાઈ ઓનું નામ સાઈડ બની હે ને ઓનું નામ બટાકું કહેવાય જો ખાલી એક નંબર માર છે આપણે શું કરવાનું ખબર હે બટાકે વણવા આયા ને મને એટલે આપણે બટાકા વેણવા એમ કહો હવે સલાખો ભરાઈ ગયો હે આ ખોટ ન નાશ ને કાળ મોઢા ખબર નહીં પડતી આ ખોટ નાખે તો આપણા બેનું લ્યા તારું જીવન ને મારું જીવન મારું જ બેન જીવન આ સાઈઝ
કાળાજીએ સાઈઝ મસ્ત બનાવ્યો દેખાડો નેનો આયો મય ટેકાળા નાસકી આ બધું શેર શું છે બધા કપડે ના શું કરી લા તો ટેકાળા ભરી રહ્યા છે ખરેખર. બીજું ખા હા ખરેખર મેં 52 મેં માર્યો તો પરસાદ જતો આવતો બાવાની તો તમારું કોઈ ના આવે પણ તમે કીધું ને કે મારું નામ લીધું મારો દબદબો હોય ને બાવાન શું ખબર મારા પડસા આડેલા એટલે તમને પ્રસાદ આલી તમારો દબદબો નહીં મારો તમારા શું મજ એ હું જોન ઉભો રહ્યો ને મારી વગર એ જે બાપુ આવો એમ તમારે કોઈ ધોળે કોઈ ના આવે ઈ તો મારું નામ આજ તો લીધું. બાવ આવશે ચમ મુઠે બાવે પાયું છે આજ બેટા કે નહીં આવી મુઠે હવે હું ખબર હું કહું આ સલાખો ઉપડે ને લ્યા કાળો આવશે વેણો કે નકે કાળિયો કાળ મુજો આવશે જીઓ કાળ મોટો લ્યા ડોહા જાન તું તારી જિંદગીમાં ધૂળ પડી કોણ છે આપણે કોમે નહીં રાખવાનો અમે કોમે નહીં રાખો હવે અમારે કાળાજી ઓછો ખુલ્લી કાળાજી કહી નહીં એટલે ઘણા અમે કોમે નહીં રાખવાના આવ્યું છે જાક તારા ઘરે જઈ અલ્યા હીરો બાપડો મજૂરી આવે પણ આપણે ના રાશી કઈ એમને વાત કરે કાળાજી ના કહીને મજૂરી આપણે આલવી પડે યાર વાત કરો બોલ આઠી સોમ પોહાય આખા દાડે બોલ ઓને તો ફુવારા ઓને હે ને હું મારી વાત સાંભળો ઓને હું મારા એ ફુવારા ઊભા કરવા ના રાખું લે 800 ની જો વાત કરો મુઈ ના રાખો હવે તો મુઈ ના રાખો તો અમે જો કીધું કે અમાર તારી કોમે આબુ હે તું હેડ્યું આવ્યું નવરું પડી ગયું સાઈડ પણ બની બેટા કન સાઈઝ તો કાળાજી બટાકન સાઈઝ બની આ શીખર દવા ને બધું નાખ્યું ને હારું લઈ જાવા શાક કરવા આ શું સારી પાછરો છે ઢાસ અલ્યા સીધો. ખોટ છે ખોટ રેસનો પાછરો કહેવાય, પાછરો. ખોટ છે ખોટ આ તો ખોટ અલગ અલા આવે. તારી ખોટ. પથરાની જગ્યા તો બેટાકન જગ્યા પથરા ભરી છે યાર અરે બેટાકન વાહ, કણી ખોટા તો હુરુબા સલાખો પકડજો નાખતા આવે ઢગામ સલાખો પકડો તમે પકડો. પેલી મકાન પકડો તમે પકડો તમે. પેલી મકાન પકડો ઉભા દશીન થાવ બારો હું નાશ્યાવ હું નાશ્યાવ તું જા ભાઈ, જા કે યાર. પકડજો તું યાર જા કે અમે. પકડજો તમે પેલી મકાન સલાખો ઢગામ નાખન વળી કાળાજી ને ખોટું ના લાગે આગો નોખો કર દો નોખો કરો ભાઈ, સળી બાપજીની ભંગ સળી બારો બીજું ભાઈ. ઓલે ઓલા, ઢાંકુ લઈ લીધું. તારે હું તારની વાત નો મને ધક્કો જમ માર્યું એ તે ઢાંકુ ધક્કો થી માર્યો કેમ મારી તી? ધક્કો જમ માર્યો હો બી નહીં મારી આ તમારે કોણ છે અલ્યા મારો ભાઈબંધ છે જીગરે ભાઈબંધ કદી ધક્કો ના મારે એ, એ હું નહીં બીવાતો, મરવાથી નહીં બીવા. મરી જા. ચોખ્ખી વાત છે ને હોય તો ભાઈ, કોઈ વાત ભાઈ. કરે મજૂરી કરવા ફરે મહેનત નો રોટલો ભાઈ. ખા. તારા જેમ કોઈ નહીં ભાઈ. મફત નો રોટલો ખાતા હોય મહેનત નો રોટલો ખા. મળ્યું છે બધું આજ બેટા કા તો પાન હશે સાહ લાવવી પડી છે ચોકથી હવે હું શું કહું ખબર હે ભૂરુભા એ આ ઓલ્યો રે ને અરે ઓલ્યો અત્યારે હો પડી અત્યારે આપણે હવે દાડો હાથમાં આવ્યો હું હે એ સા- અને આપણે શું કરે ખર હું 4 વાગે ઘરે હેડ્યો. મારી વાત હોભળો કાળ મુઠાને કહેજો કે હું 4 વાગે જોતો કરું. મારી વાત હોભળો આપણે મજૂરી બારે લઈ રહ્યો અને મારું ઘર, મારું 10 ઘર. મજૂર લાઈન ખેતરમાં લગાડી દે કોમે ચમ વળી કોઈ આપણે થોડું કામ કરવાનું હોય બેસ ને મારું જ ઘર હે, હું ચા મેલું અમે પછી. વને આ તો એ ભૂલી ગયો તો એ મારે ઘરે થી જાતું કરે. તું તાર ઘરે જા. શું લાઈટ ભંગ વને તો પણ લઈ વાત ચા નું તો કીધું ને વને નાસ્તો લેવા મેલન અમે નરવું જ બેઠું છે જા, શું કરશે તારા પૈસાનો નાસ્તો લેતો હોય. નાસ્તો આવે છે તારા આવે, પૈસા નો આવે. અમાર ફાઈન પૈસા નહીં આવે તું જાય. નાસ્તો આવે તું જા. હા નાસ્તો લેવા આવે, જ આવે. જવા દે. અને હું કહું હે? તને નહીં કહેતો વન કહું હમ. આપણે હવે મજૂરી કરવી નહીં કાલે કાળાજી ખેતરમાં 10 મજૂર લાઈન મેલી દો અને આપણે આપણી મજૂરી સોખી લેવાની હો ભાઈ બેઠાની મજૂરી લેવાની 300 રૂપિયા સોખી વાત છે ને હોય તો કે કોમ કર્યું છે. સોખી મજદૂર તને બેઠે ના એ ભુરુબન બા મરી ગયો વાહ, વાહ. એ મજૂરી આય એટલે રોવા જોઈએ હા મજૂરી આ હમ? ને મજૂરી થાય ને કોઈ તારે રમવા ચા- નહીં આયા ચા પીતો આપણે ચા પીતો ને. ચા નહીં પીતો ભંગ પીધી અલા, તું એ ભાગને સાઈડમાં તને મેલે. શરમ આપી શરમ જવાય આવ, એટલે ભંગ અમારા ભંગ મારા બેઠે. જેવા આગેવાનને તો ભોંગનું નામ લે એટલે તને શરમ આવી જાય ને કે એકી થાપે તારા દોત કેમ? પાણી તારે નાખી. ઓમ દેવાય. જો, ચા. ચા પડી ચા કને લાઈ જા તું હોય જો ખાલી હું આ થાપ પીરાય દીયા. ઓમ દેવાય સમજી? એ તે કીધું ચા જો હે તારો ઓઈન જોડે બેસા જેવું છે ને હવે ફટોફટ ચોકથી શાક કરી દઈ ગુતી લાવવી પડશે ને પાઉ ચામ ભંગ ઉતરે એ ઓ વિશુભાઈ ને બા આવ્યો. નાસ્તો લાતા હું હો એ નાસ્તો લેવા જાય ને હવે લાવ ફટાફટ લઈને આવજે હો અલા, વિશુભાઈને અલા, હું વિજુને, વિજાને હું મારા ભાઈને નાખે છું, એટલે એનો કાકો હું કહું નહીં. હું કહું
કે આપણે દાડો હાથમી જ હવે ઘરે હેડાયો તો હવે ઘર હારું જ છે તું લાવું મગજ ખાય છે તને લાગે વધારે સડી જો ભૂલી જાય કાળિયાનું ખેતર છે ને આપણે મજૂરી આયા લ્યા આખો દાડી ભૂલી જાય છે હાલો હાય હું ના પાડતો તો નખો દિયાન કે નહીં પીવું પાય ઉપર પરસાદ હવે તું તારા બધા ઓનો છે તારા મને ચલો ખબર ફોન લાવજો રો ચેડે પડ્યો ફોન છે. આ પડ્યો તારા ચેડે અને આ તારો ભાઈ તો બટાકુ હોય પેલો આ પડ્યો ફોન લાયરો આવડો મોટો ફોન દેખાતો નહીં મૂર્ખા પી એ જ કરે લાડ હવે હટ જા